હેલો એવરીવન, વેલકમ ટુ સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલ. સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરશું 14મી જૂનના તમામ અગત્યના કરંટ અફેર. સૌથી પહેલા તો આપણી ટેલિગ્રામ ચેનલને જોઈન કરી લેજો. સ્ટાર એજ્યુકેશનની તમામ ઓફિશિયલ અપડેટ તમને આ ટેલિગ્રામ ચેનલમાં મળતી રહેશે. માત્ર ટેલિગ્રામમાં જે સર્ચ કરો સ્ટાર એજ્યુકેશન, આ પ્રકારે આપણી ટેલિગ્રામ ચેનલ મળી જશે. આ ઉપરાંત હવે આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશન પણ અવેલેબલ છે. તો પ્લે સ્ટોરમાં જઈ તમે માત્ર સર્ચ કરો સ્ટાર એજ્યુકેશન. આ પ્રકારે આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશન મળી જશે. એન્ડ્રોઇડ એપ્લિકેશનની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે, ત્યાંથી પણ તમે ડાઉનલોડ કરી શકો છો. શરૂ કરીએ આજનો વિડીયો 14મી જૂનના કરંટ અફેર. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં. હાલમાં જ ભારત ઇન્ડોનેશિયા વચ્ચે છે ઇન્ડો કોર્પેટ એનું આયોજન કરવામાં આવેલું હતું. આ કેટલામું સંસ્કરણ હતું ઇન્ડો કોર્પેટનું? બરાબર, ઓપ્શનમાં ચેન્જ કરી નાખીએ આપણે. 38, 39, 40 કે પછી 41. બરાબર, તો ઇન્ડો કોર્પેટ એનું આ વખતે 2022ના રોજ કેટલામું સંસ્કરણ હતું? તો કે 38મું. તો ઓપ્શન એ આપણો આન્સર થશે. હાલમાં જ છે ઇન્ડો કોર્પેટ છે, બરાબર, એનું આયોજન ભારત અને કયા દેશ વચ્ચે થયેલું હતું? ઇન્ડોનેશિયા વચ્ચે. પ્રશ્નમાં ખાલી એમ પણ આપી શકે કે હાલમાં ભારત અને કયા દેશ વચ્ચે જૂન 2022માં છે કોર્પેટ અભ્યાસનું આયોજન થયેલું. જો કોર્પેટ અભ્યાસ છે આપણે એક દેશ સાથે નથી કરતા, ઘણા બધા દેશો સાથે કરીએ છીએ. હમણાં તમને ખ્યાલ હોય તો બાંગ્લાદેશ સાથે પણ આપણે કરેલો હતો કોર્પેટ અભ્યાસ. બરાબર, યાદ છે? એમાં ભારતના કયા બે જહાજો ગયેલા હતા? ભારતનું એક તો INS સુમેદા, બરાબર, અને બીજું ગયેલું હતું INS ઓરા. બરાબર, તો આ બે જહાજ છે બાંગ્લાદેશ સાથેના કોર્પેટ અભ્યાસમાં ગયેલા હતા. બરાબર, આ ઉપરાંત બાંગ્લાદેશ સાથે આપણે બોંગો સાગર અભ્યાસ પણ કરેલો હતો, અને એક હમણાં જ એક એક્સરસાઇઝ ગઈ સંપ્રીતિ અભ્યાસ, સંપ્રીતિ એક્સરસાઇઝ. તો આ બધા જ અભ્યાસ છે આપણે બાંગ્લાદેશ સાથે કરેલા હતા. ઓકે, તો એવી જ રીતે કોર્પેટ અભ્યાસ છે આપણે ઇન્ડોનેશિયા સાથે પણ કરીએ છીએ. તો ઇન્ડો કોર્પેટનું આયોજન ભારત અને ઇન્ડોનેશિયાની નૌસેના વચ્ચે થાય, બંને દેશોની નૌસેના વચ્ચે આ અભ્યાસનું આયોજન થયેલું હતું. 2022ના રોજ આનું કેટલામું સંસ્કરણ હતું? એક ક્વેશ્ચન એવો પૂછે તો 38મું. બીજું બહુ તો એવું પૂછશે કે આનું આયોજન ક્યાં થયેલું હતું? તો આનું આયોજન થયેલું હતું અંદમાન સમુદ્ર અને મલેક્કાની સામુદ્ર ધુનીમાં. બરાબર, મલક્કાની સામુદ્ર ધુની અને અંદમાન સમુદ્ર, ત્યાં આ બે લોકેશન ઉપર આનું આયોજન કરવામાં આવેલું હતું. ત્યાર પછીનો પ્રશ્ન છે, પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી એમણે કયા રાજ્ય ખાતેથી છે જગતગુરુ સંત તુકારામ મહારાજ મંદિરનું ઉદ્ઘાટન કરેલું હતું? આ પ્રધાનમંત્રી હજી આજે કરવાના છે, કરેલું હતું નહીં, આજે કરશે ઉદ્ઘાટન 14મી જૂને. બરાબર, તો તમે મેઇનલી કાલના ન્યૂઝપેપરમાં આ બધા આર્ટિકલ વાંચશો, આવતીકાલના ન્યૂઝપેપરમાં. તો જગતગુરુ સંત તુકારામ મહારાજ મંદિર છે એનું ઉદ્ઘાટન કરવાના છે મહારાષ્ટ્રમાં. બહુ તો આમાં યાદ રાખવું હોય ને તો આરામથી યાદ રહી જાય એવું છે. તારક મહેતા બધાને કદાચ ખ્યાલ જ હશે, તારક મહેતા વાળી સિરિયલ. તો એમાં જે ભીડે છે આત્મારામ તુકારામ ભીડે, તો એ મેઇનલી કઈ બોલી બોલે? મરાઠી એટલે મહારાષ્ટ્ર. આરામથી યાદ રહી ગયું મહારાષ્ટ્ર. તો ઓપ્શન સી આપણો આન્સર થશે. સંત તુકારામ મહારાજ મંદિરનું ઉદ્ઘાટન મહારાષ્ટ્ર ખાતેથી કરવામાં આવેલું. મહારાષ્ટ્રમાં કઈ જગ્યાએથી? પુણે ખાતેથી કરેલું છે. તો પ્રધાનમંત્રી આજે 14મી જૂને મહારાષ્ટ્ર જશે. ત્યાં એક તો આ મંદિરનું ઉદ્ઘાટન કરશે, બીજું શું કરશે? તો મહારાષ્ટ્રના મુંબઈની અંદર રાજભવન ખાતે એક જલભૂષણની બિલ્ડિંગનું ઉદ્ઘાટન કરશે. આ ઉપરાંત ક્રાંતિકારીઓની ગેલેરીનું પણ ઉદ્ઘાટન ત્યાં કરશે. ક્યાંથી કરશે? મુંબઈમાંથી. બરાબર, આ મંદિરનું ઉદ્ઘાટન પુણેમાંથી, બાકી આ ગેલેરી છે એનું ઉદ્ઘાટન મુંબઈમાંથી કરશે. બીજું, મુંબઈ સમાચાર છે એના દ્વિશતાબ્દી મહોત્સવ છે એમાં પણ તેઓ ભાગ લેશે પ્રધાનમંત્રી. ઓકે, અને આ અખબાર છે મુંબઈ સમાચાર, એના 200 વર્ષ પૂરા કર્યા છે એને. તો દ્વિશતાબ્દી સમારોહ છે એનું, એમાં પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી છે ઉપસ્થિત રહેશે. તો આટલા અગત્યના પોઈન્ટ આમાંથી યાદ રાખશું. મહારાષ્ટ્ર જવાના છે, ત્યાં 3 અગત્યના કાર્યો છે એમના, ખાસ યાદ રાખશું. એના પછીનો પ્રશ્ન છે, વિશ્વ રક્તદાતા દિવસ ક્યારે ઉજવાય છે? આજે જ છે 14મી જૂન. 14મી જૂન છે, બરાબર, એને વિશ્વ રક્તદાતા દિવસ તરીકે ઉજવીએ છીએ. તો ઓપ્શન એ આપણો આન્સર થશે. હાલમાં જ છે વિશ્વ રક્તદાતા દિવસની ઉજવણી છે 14 જૂન 2022ના રોજ કરવામાં આવેલી હતી. બરાબર, અને આની શરૂઆત ક્યારે થઈ? સૌથી પહેલી વખત ઉજવાયેલો 2004માં. સૌથી પહેલી વખત આ દિવસ છે 2004માં ઉજવાય છે. અને 2022 માટેની આની થીમ યાદ રાખીશું, ડોનેટિંગ બ્લડ in an act of solidarity, join the effort and save lives. તો થોડીક લાંબી છે પણ તમે માત્ર પહેલું સેન્ટેન્સ યાદ રાખશો તો પણ ચાલશે. ડોનેટિંગ બ્લડ
ઇન એન એક્ટ ઓફ સોલિડરિટી. ખાલી એટલું યાદ રાખો તો પણ ચાલશે, બરાબર. મેઇનલી ઘણીવાર શું હોય, ખાલી થીમનું પેલું વાક્ય જ છે તમને ઓપ્શનની અંદર આપતા હોય. ઓકે, તો બને ત્યાં સુધી આખી યાદ રાખો, ન યાદ રહે તો પેલું વાક્ય યાદ રાખો, બરાબર. આની ઉજવણી કોણ કરે છે? WHO. WHO વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન એનું પૂરું નામ છે, બરાબર. મુખ્ય મથક એનું આવેલું છે સ્વિટ્ઝરલેન્ડના જેનીવાની અંદર. બાકી 7 એપ્રિલે છે WHO નો સ્થાપના દિવસ હોય, જેને આપણે વિશ્વ સ્વાસ્થ્ય દિવસ તરીકે ઉજવીએ છીએ. 44મું ચેસ ઓલિમ્પિયાડ માટે મેસ્કોટ અને લોગો છે એનું લોન્ચિંગ કરવામાં આવેલું છે. આ મેસ્કોટનું નામ તમારે મને કહેવાનું છે. મેસ્કોટનું નામ છે, બરાબર, થાંબી. થાંબી શું છે? એક ઘોડો છે, બરાબર. તો 44મું ચેસ ઓલિમ્પિયાડ એનું આયોજન થશે તમિલનાડુની અંદર. તમિલનાડુમાં ચેન્નાઈ ખાતે એનું આયોજન થશે, બરાબર. અને આનો લોગો અને મેસ્કોટ લોન્ચ કરેલો તમિલનાડુના મુખ્યમંત્રી એમ કે સ્ટાલિન. હાલમાં જ છે આ 44મા ચેસ ઓલિમ્પિયાડ માટેનો મેસ્કોટ અને લોગો છે તમિલનાડુના મુખ્યમંત્રીએ લોન્ચ કરેલો એમ.કે. સ્ટાલિને. અને આનું આયોજન તમિલનાડુમાં ચેન્નઈ ખાતે થશે. 44મું છે. સંસ્કરણ કેટલામું છે? 44મું છે, 2022માં છે. બાકી આનો મેસ્કોટ છે એનું નામ થાંબી રાખેલું છે. અહીં તમે જોવો છો એક ઘોડો છે, બરાબર. આ પ્રકારનો એનો મેસ્કોટ છે. અને બાકી હમણાં જ આ ચેસની વાત આવી છે તો હમણાં જ ભારતના 74માં ગ્રાન્ડ માસ્ટર બની ગયા છે રાહુલ શ્રીવાસ્તવ. એમને પણ આપણે યાદ રાખીશું. બાકી તમિલનાડુ છે તો એને 14 એપ્રિલનો એક દિવસ છે, બરાબર, એને સમાનતા દિવસ તરીકે ઉજવવાનું જાહેર કરેલું. તો આ પણ પોઈન્ટ યાદ રાખશું તમિલનાડુ વિશે આપણે, બરાબર. તો આટલા અગત્યના પોઈન્ટ છે જે આપણે આમાંથી યાદ રાખીશું. હાલમાં જ છે આયોજિત બાયોટેક સ્ટાર્ટઅપ એક્સપો 2022. આની થીમ શું રાખવામાં આવેલી છે? બાયોટેક સ્ટાર્ટઅપ એક્સપો છે એનું આયોજન નવી દિલ્હી પ્રગતિ મેદાન ખાતેથી કરવામાં આવેલું હતું. ઉદઘાટન છે પ્રધાનમંત્રી મોદીએ કરેલું હતું, પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ, બરાબર. તો આ જે બાયોટેક સ્ટાર્ટઅપ એક્સપો છે નવી દિલ્હી પ્રગતિ મેદાન ખાતેનું આયોજન થયેલું હતું. અને આની થીમ રાખવામાં આવેલી છે બાયોટેક સ્ટાર્ટઅપ ઇનોવેશન ટુવર્ડ આત્મનિર્ભર ભારત. તો ઓપ્શન એ અહીંયા મારો આન્સર થશે. હાલમાં જ છે આ બાયોટેક સ્ટાર્ટઅપ એક્સપો છે એનું આયોજન નવી દિલ્હીના પ્રગતિ મેદાન ખાતે કરવામાં આવેલું. ઉદઘાટન કરેલું પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ. આનું આયોજન કોણે કરેલું એવું પણ પૂછી શકે. તો ડિપાર્ટમેન્ટ ઓફ બાયોટેકનોલોજી અને બાયોટેકનોલોજી ઇન્ડસ્ટ્રી રિસર્ચ આસિસ્ટન્ટ કાઉન્સિલ ઇરાક, બરાબર. આ બંને મળીને આનું આયોજન કરેલું છે. બાકી થીમ યાદ રાખીશું બાયોટેક સ્ટાર્ટઅપ ઇનોવેશન ટુવર્ડ આત્મનિર્ભર ભારત. બીજું આમાંથી અગત્યનો પોઈન્ટ એ યાદ રાખીશું કે હાલમાં ભારતની અંદર છે 2700 જેટલા બાયોટેક સ્ટાર્ટઅપ છે, બરાબર. એને 10,000 સુધી પહોંચાડવાનો લક્ષ્યાંક રાખવામાં આવેલો છે. કયા વર્ષ સુધીમાં 10,000 સુધી પહોંચાડશું આપણે આ આંકડો? અત્યારે 2700 છે અને 2024 સુધીમાં છે આપણે 10,000 સુધી પહોંચાડશું, એટલે કે આવનારા 2 વર્ષની અંદર, બરાબર. આ લક્ષ્યાંક રાખવામાં આવેલો છે 2024માં. આ યાદ રાખજો, અહીંથી પ્રશ્ન પૂછાશે. જીપીએસસીમાં તો બહુ આવું પૂછે, બરાબર. રાહ જોઈને બેઠા હોય લક્ષ્યાંક ક્યાં રાખ્યો, બરાબર, શેનો રાખ્યો અને ક્યાં કયા વર્ષનો રાખ્યો. એટલે આ ખાસ યાદ રાખજો, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે જીપીએસસી માટે. ચાલો ચર્ચા કરીએ હવે આજના ક્વિક ન્યૂઝની. ક્વિક ન્યૂઝમાં સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં. હાલમાં સૈન્ય શાળા, રાષ્ટ્રીય સૈન્ય શાળા બેંગ્લોર એની પ્લેટિનમ જુબિલીની ઉજવણી કરવામાં આવેલી હતી. એમાં રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદ ઉપસ્થિત રહેલા હતા. પ્લેટિનમ જુબિલી કેટલા વર્ષે ઉજવાય છે? પ્રશ્ન એવો છે, બરાબર. આવા પ્રશ્ન પણ પરીક્ષાની અંદર પૂછાતા હોય છે, બરાબર. એક બીએમસી નો જુનિયર ક્લાર્કનો પેપર હતો, એમાં એકવાર આવો પ્રશ્ન પૂછાયેલો હતો. તો પ્લેટિનમ જુબિલી છે, બરાબર, એ 70 વર્ષ પૂરા થાય ત્યારે ઉજવાય છે, બરાબર. 25 વર્ષે સિલ્વર જુબિલી હોય, 50 વર્ષે ગોલ્ડન જુબિલી હોય, બરાબર. એના પછી 60 વર્ષે આવે ડાયમંડ જુબિલી અને 70 વર્ષે આવે પ્લેટિનમ જુબિલી, બરાબર. તો આ ખાસ યાદ રાખીશું. ગોલ્ડ, સિલ્વર, ગોલ્ડ, ડાયમંડ અને પ્લેટિનમ આ રીતે ચડતા ક્રમમાં યાદ રાખશું તો યાદ રહી જશે તમને, બરાબર. ચાલો એના પછીનો પ્રશ્ન છે, રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદે કયા રાજ્યમાં નવા રાજભવનના નિર્માણ માટેની આધારશિલા રાખી? તો આધારશિલા રાખી ગોવા ખાતેથી. ગોવામાં નવા રાજભવનના નિર્માણ માટે એમને આધારશિલા રાખેલી. હાલમાં WTOની 12મી મંત્રી સ્તરીય બેઠક, એનું ભારતનું પ્રતિનિધિત્વ એમાં કોણે કર્યું? તો WTO નું પૂરું નામ થાય વર્લ્ડ ટ્રેડ ઓર્ગેનાઇઝેશન. એની 12મી મંત્રી સ્તરીય બેઠક હતી, એમાં ભારતનું પ્રતિનિધિત્વ કરેલું પિયુષ ગોયલે. આન્સર આવશે પિયુષ ગોયલ. ડિજિટલ ઇલેક્ટ્રોનિક્સ માટે વિશ્વનો સૌપ્રથમ રાઇટ ટુ રિપેર કાયદો કયા શહેરમાં પસાર કરવામાં આવેલો? રાઇટ ટુ રિપેર કાયદો, બરાબર, એટલે કે
ડિજિટલ ઇલેક્ટ્રોનિક્સ છે એને રિપેર કરાવવાનો અધિકાર, એના અંગે એક કાયદો પસાર કરવામાં આવેલો છે અને આ કરવામાં આવેલો છે અમેરિકાની અંદર. અને અમેરિકામાં કઈ જગ્યાએ? ન્યુયોર્ક ખાતે. બરાબર, એ પણ યાદ રાખીશું. હાલમાં જ લોકતંત્ર કે સ્વર, ઓકે, આ લોકતંત્ર કે સ્વર નામના એક પુસ્તકનું વિમોચન કોણે કરેલું છે? આ પુસ્તકનું વિમોચન કરેલું છે ધર્મેન્દ્ર પ્રધાને. ઓકે, જે આપણા ભારતના શિક્ષા મંત્રી છે. અને બીજું પણ એક પુસ્તક સાથે સાથે એમણે લોન્ચ કરેલું હતું આજ લોન્ચિંગ સમારોહની અંદર, એનું નામ છે ધ રિપબ્લિકન એથિક્સ. બરાબર, તો આ પુસ્તક પણ એમણે લોન્ચ કરેલું હતું શિક્ષા મંત્રી ધર્મેન્દ્ર પ્રધાને. યુરોપીય સંઘ દ્વારા છે કયા વર્ષ સુધીમાં નવી પેટ્રોલ અને ડીઝલથી ચાલતી કાર ઉપર પ્રતિબંધ મૂકવાની જાહેરાત કરવામાં આવી છે? તો નવી પેટ્રોલ અને ડીઝલથી ચાલતી જે કાર છે એના ઉપર 2035 સુધીમાં પ્રતિબંધ લગાવશે યુરોપીય સંઘ. બરાબર, આ પણ યાદ રાખીશું. ત્યાર પછી છે ઓઈસીડીના અનુમાન પ્રમાણે છે ભારતનો જીડીપી નાણાકીય વર્ષ 2023 માટે કેટલો રહેવાનું અનુમાન છે? તો ઓઈસીડીના અનુમાન પ્રમાણે ભારતનો જીડીપી નાણાકીય વર્ષ 2023 માટે રહેશે 6.9%. આયુર્વેદ આહારનો નવો લોગો કોણે લોન્ચ કરેલો? તો આ લોન્ચ કરેલો આપણા સ્વાસ્થ્ય મંત્રી મનસુખભાઈ માંડવીયાએ. શીતલ ષષ્ઠી પર્વ છે એની ઉજવણી ભારતના કયા રાજ્યમાં કરવામાં આવેલી? આ કરવામાં આવેલી ઓડિશા રાજ્યની અંદર. ઓડિશાના મુખ્યમંત્રી છે નવીન પટનાયક, રાજ્યપાલ છે ગણેશી લાલ. જૂન 2022 માટે ભારતે કયા દેશ સાથે ટેકનોલોજી સહયોગ માટે કરાર કર્યા છે? જૂન 2022 માટેની જૂન 2022માં. બરાબર, તો જૂન 2022માં ભારતે ટેકનોલોજી સહયોગ માટે કરાર કર્યા છે ઓસ્ટ્રેલિયા સાથે. તો આન્સર આવશે ઓસ્ટ્રેલિયા. સંયુક્ત રાષ્ટ્રએ કયા દેશને $48 મિલિયન માનવીય સહાયતા આપી છે હાલમાં જ? તો આ આપી છે શ્રીલંકાને. તો આન્સર આવશે શ્રીલંકા. બરાબર, બાકી શ્રીલંકા છે બરાબર, ત્યાં અત્યારે રાષ્ટ્રપતિ છે ગોતબયા રાજપક્ષે અને ત્યાંના પ્રધાનમંત્રી અત્યારે કોણ છે? પ્રધાનમંત્રી છે હવે મહિન્દા રાજપક્ષે નથી, ત્યાં હવે કોણ છે? રાનિલ વિક્રમસિંઘે છે. બરાબર, ત્યાં પ્રધાનમંત્રી છે. બસ, તો આજનો 14મી જૂનનો વિડીયો અહીંયા પૂરો થાય છે. મળીએ આવતીકાલે 15મી જૂનના વિડીયોમાં. ત્યાં સુધી રજા લેશું. આવજો, બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી. થેન્ક યુ ફોર વોચિંગ સ્ટાર એજ્યુકેશન.